નમસ્કાર એનએસ ગુજરાત ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે ને હું છું દિવ્યા. તો નજર નાખીએ મહત્વના સમાચાર પર. તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં ઘટાડો થતા 10મો દિવસ છે. તો શનિવારે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ તેલની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો હતો. તેને કારણે સ્થાનિક બજારમાં ઈંધણની કિંમતમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. એટલે શનિવારે 10મા દિવસે પણ પેટ્રોલ ડીઝલમાં સસ્તું થયું છે. પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં ઘટાડો સતત 10મા દિવસે યથાવત છે. શનિવારે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ તેલની કિંમતોમાં નરમાશ જોવા મળ્યા બાદ સ્થાનિક બજારમાં ઈંધણની કિંમત ઘટી છે. શનિવારે સતત 10મા દિવસે પેટ્રોલ ડીઝલ સસ્તું થયું છે. શનિવારે દિલ્હીમાં પેટ્રોલની કિંમતમાં 40 પૈસા અને ડીઝલની કિંમતમાં 35 પૈસાનો ઘટાડો જોવા મળ્યો છે. આ ઘટાડાની સાથે જ દિલ્હીમાં શનિવારે 1 લિટર પેટ્રોલ 80.45 રૂપિયામાં મળશે, જ્યારે ડીઝલ 74.38 રૂપિયા ચૂકવવા પડશે. મુંબઈમાં ઓઇલના ભાવ ઘટતા મુંબઈમાં પેટ્રોલની કિંમત 40 પૈસાનો ઘટાડો જોવા મળ્યો છે. ડીઝલની કિંમતમાં 37 પૈસા ઘટી છે, જે બાદ મુંબઈમાં 1 લિટર પેટ્રોલ 85.53 રૂપિયા, જ્યારે ડીઝલ પ્રતિ લિટરના 77.96 રૂપિયા થયા છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ક્રૂડ ઓઇલની કિંમતમાં ઘટાડો નોંધાયો છે. સાઉદી અરબ દ્વારા કહેવામાં આવ્યું છે કે જરૂર પડશે તો તેઓ આપૂર્તિ માટે જરૂરી પગલાં ભરશે. સાઉદીના આ જાહેરાત બાદ ક્રૂડ ઓઇલમાં ઘટાડો નોંધાયો છે. આ ઘટાડાને પગલે સ્થાનિક સ્તરે પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં રાહત મળી છે. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. સરકારમાં ટોપ લેવલે ગડબડો થયા છે ત્યારે સીબીઆઈના આંતરિક યુદ્ધની ચરમસીમાએ પહોંચી છે. ત્યારે હવે કેન્દ્ર સરકાર પણ આરબીઆઈની વચ્ચે આવી રહી છે. રિઝર્વ બેંકે કહ્યું છે કે કેન્દ્ર સરકાર 2020 મેચ રમી રહી છે, રિઝર્વ બેંક ટેસ્ટ મેચ રમે છે, એટલે બંનેનો મેળ થતો નથી. સરકારમાં ટોપ લેવલે ગડબડો છે અને સીબીઆઈના આંતરિક યુદ્ધની ચરસીમામાં બધાએ જોઈ લીધી છે અને હવે રિઝર્વ બેંક તથા કેન્દ્ર સરકાર વચ્ચેની ટસલ પણ બોલકી થઈ ગઈ છે. રિઝર્વ બેંકના નાયબ ગવર્નર વિરલ આચાર્યએ કહ્યું છે કે કેન્દ્ર સરકાર 2020 મેચ રમે છે અને રિઝર્વ બેંક ટેસ્ટ મેચ રમે છે, એટલે બેચનો મેળ પડતો નથી. એમણે પરોક્ષ રીતે એવી દુહાઈ દીધી છે કે આરબીઆઈના કામમાં સરકારનો હસ્તક્ષેપ હોવો જ ન જોઈએ. જ્યારે રિઝર્વ બેંકના વહીવટથી અવગણના કરવામાં આવે ત્યારે તેની સાથે જોડાયેલા નિષ્ણાતો મુક્ત રીતે બોલી કે કામ કરી શકતા નથી અને માર્કેટ પર તેની વિપરીત અસર પડે છે. સરકારની દખલગીરી વધી જ્યારે રિઝર્વ બેંકના નિષ્ણાતો પરિવર્તન લાવી શકતા નથી. એમણે ખૂબ જ મુક્ત રીતે સરકાર અને આરબીઆઈ વચ્ચેના મતભેદો ઉજાગર કર્યા છે. એમણે કહ્યું છે કે આરબીઆઈના પાવરમાં ઘટાડો કરવાની તેની શ્રમ શક્તિ ઘટે છે અને તેની કાર્યક્ષમતાને ગંભીર જફા પહોંચી છે, જે અંતે નુકસાનકારક બધા માટે છે. આચાર્યએ ખુલ્લા શબ્દોમાં એમ કહી દીધું છે કે સેન્ટ્રલની બેંકની સ્વતંત્રતા પર તરાપ મારવી હિતાવહ નથી. જો સરકારનો હસ્તક્ષેપ આ રીતે ચાલુ રહેશે તો ગંભીર સ્થિતિ નિર્માણ થઈ શકે છે. જો સરકાર સેન્ટ્રલ બેંકની સ્વતંત્રતાનું સન્માન નહીં જાળવે તો ફાઇનાન્શિયલ માર્કેટો પણ તેની ભારે ગંભીર અસર પડશે. અર્થતંત્રને એક એવા પ્રકારની આગ લાગી જશે જે દેશના હિતમાં નહીં જ હોય. વિરલ આચાર્ય શ્રોફ મેમોરિયલ હોલ ખાતે સ્પીચ આપી હતી. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે પુસ્તકના અનાવરણ સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર આકરા પ્રહારો કર્યા હતા. પૂર્વ પીએમ મનમોહન સિંહે કહ્યું છે કે પીએમ મોદીનું શાસન ભારત માટે સારું નથી. તેમજ પીએમ મોદીએ મતદારોનો ભરોસો તોડ્યો છે તેમ પણ કહ્યું હતું. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે એક પુસ્તકના અનાવરણ માટે સમય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર અકરા પ્રહારો કર્યા હતા. પૂર્વ પીએમ મનમોહન સિંહે કહ્યું કે પીએમ મોદીનું શાસન ભારત માટે સારું નથી. પીએમ મોદીએ મતદારોનો ભરોસો તોડ્યો છે તેમજ એવી સરકારનું નેતૃત્વ કર્યું છે જેને દેશમાં સાંપ્રદાયિક હિંસા, લિંચિંગ અને ગૌરક્ષા સાથે જોડાયેલી ઘટના પર હર હંમેશા મૌન ધારણ કરે છે. પૂર્વ પીએમ મનમોહન સિંહે અહીં નેતા રાશિ થરૂરના પુસ્તક ધ પેર એડવોકેશિયર પ્રાઇમ મિનિસ્ટરના અનાવરણ પર સંબોધન કરી રહ્યા હતા. પૂર્વ પીએમ મનમોહન સિંહે મોદી સરકાર પર આરોપ લગાવતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના દેશના વિશ્વવિદ્યાલયો તેમજ સીબીઆઈ જેવી રાષ્ટ્રીય સંસ્થાને નુકસાન પહોંચાડ્યું છે. પૂર્વ પીએમ મનમોહન સિંહની આ ટિપ્પણી હાલમાં સીબીઆઈમાં ચાલી રહેલી સંકટ વચ્ચે કહેવામાં આવી છે. એજન્સીએ બંને ઉચ્ચ અધિકારીઓ પાસેથી અધિકાર લઈ તેમને લાંબી રજા પર ઉતારી દીધા છે. પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહ પીએમ મોદી પર મોટો હુમલો કર્યો. પીએમ મોદીને નિશાન લેતા મનમોહન સિંહે કહ્યું કે પીએમ મોદીનું શાસન ભારત માટે સારું નથી. વર્ષ 2014માં નરેન્દ્ર મોદીએ ભારતને મોટા મોટા વાયદા કર્યા હતા અને દાવા કરીને ભારતના 14મા પ્રધાનમંત્રી બન્યા, પણ પાછલા 4 વર્ષોમાં તેમની સરકાર મતદારોની આશા પર ખરી ઉતરી નથી અને તેઓએ મતદારોનો વિશ્વાસ ગુમાવ્યો છે.
બ્યુરો રિપોર્ટ NS ગુજરાત ન્યૂઝ. કેન્દ્ર સરકારે ટેલિકોમ કંપનીઓને વર્તમાન મોબાઈલ ફોન ગ્રાહકો તથા નવા કનેક્શન આપવા માટે આધાર eKYC વેરિફિકેશન બંધ કરવાનો આદેશ કર્યો છે. સુપ્રીમ કોર્ટનો આદેશ હોવા છતાં કેટલીક ટેલિકોમ કંપનીઓ પોતાના મોબાઈલ ફોન ગ્રાહકો પાસેથી તેમજ કનેક્શન આપતી વખતે આધાર કાર્ડનો આગ્રહ રાખતી હતી. આ સંદર્ભમાં ટેલિકોમ વિભાગ ટેલિકોમ કંપનીઓના વિસ્તૃત દિશાનિર્દેશો જારી કર્યા છે. તેમાં કંપનીઓને આધાર દ્વારા ઇલેક્ટ્રોનિક મોડમાં કેવા સેવાનો ઉપયોગ બંધ કરવા જણાવ્યું છે અને આ આદેશનું પાલન કરવામાં આવ્યું છે એવો રિપોર્ટ 5 નવેમ્બર સુધીમાં આપવામાં સૂચના આપી છે. ટેલિકોમ વિભાગ 3 પાનામાં પરિપત્રમાં જણાવ્યું છે કે વર્તમાન ગ્રાહકોને વેરિફિકેશનની સાથે નવા મોબાઈલના સિમ કનેક્શન આપવા માટે આધાર eKYCનો ઉપયોગ કરી શકાય નહીં. જો કે ટેલિકોમ વિભાગે જણાવ્યું છે કે જો ગ્રાહકો નવા કનેક્શન સાથે સ્વેચ્છાઓ આધાર કાર્ડ આપે તો તેનો ઓળખ દસ્તાવેજ તરીકે ઉપયોગ કરી શકાય છે, પરંતુ તેનો ઉપયોગ ઓફલાઈન કરવાનો રહેશે. ટેલિકોમ વિભાગે પોતાના પરિપત્રમાં જણાવ્યું કે સુપ્રીમ કોર્ટનું આદેશનું પાલન કરીને તમામ લાયસન્સ ટેલિકોમ કંપનીઓ વેરિફિકેશનની સાથે નવા મોબાઈલ કનેક્શન જારી કરવાને લઈને ભારતીય વિશિષ્ટ ઓળખ પ્રાધિકરણની આધાર eKYCનો સેવાનો ઉપયોગ બંધ કરાશે. પરિપત્રમાં જણાવ્યું છે કે તમામ ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડર સમયબદ્ધ રીતે આ આદેશનું પાલન સુનિશ્ચિત કરશે. આ અંગેનો રિપોર્ટ 5 નવેમ્બર 2018 સુધીમાં ટેલિકોમ વિભાગને સુપરત કરશે. ટેલિકોમ વિભાગના જણાવ્યા અનુસાર મોબાઈલ ગ્રાહકો માટે વૈકલ્પિક ડિજિટલનું પ્રક્રિયાનું પણ સૂચન કરવામાં આવ્યું છે. તેમાં કસ્ટમર એક્ઝિબિશન ફોર્મની સાથે ગ્રાહકની લાઈવ તસવીર, ઓળખ તેમજ સરનામા માટે સ્કેન કરેલી કંપનીનો ઉપયોગ કરી શકાશે. બ્યુરો રિપોર્ટ NS ગુજરાત ન્યૂઝ. વડિયામાં પ્રાણ ગુરુ તપશ્રી જૈન ગુરુકુલ ગૌશાળા ચલાવે છે, ત્યારે અત્યાર સુધી 250 ગાય તેમજ 200 વાછડા અને 35-40 ઘેટા બકરાનો નિભાવ થયેલો છે. ત્યારે મુંબઈ સ્થિત પરિવારના બાજીઓ ઉંમર 95 વર્ષની છે. તેમના જન્મ દિવસની નિમિત્તે વાછડા અને ઘેટા બકરાને અબોલા મૂંગા પશુઓને જમાડી પોતાનો જન્મ દિવસ ઉજવ્યો હતો. અમરેલી જિલ્લાના વડિયા ખાતે પ્રાણગુરુ તપસ્વી જૈન ગુરુકુલ ગૌશાળા ચાલે છે, જેમાં અત્યારે 250 ગાય, 200 વાછડા અને 35-40 ઘેટા બકરાનો નિભાવ થઈ રહેલ છે. ત્યારે આજે મુંબઈ સ્થિત પરિવારના બા જીઓની ઉંમરે 95 વર્ષ, જેની જન્મજયંતિની ઉજવણી રૂપે આજે આ ગાય, વાછડા અને ઘેટા બકરાને મિષ્ટ ભોજન કરાવ્યું, જેમાં કપાસ, ગોળ અને ખોળ હોંશે હોંશે આ અબોલા મૂંગા પશુને જમાડી પોતાના જન્મદિવસ ઉજવ્યો. જો કે આ ગૌશાળા વર્ષોથી 450 ગાયો વાછડાને હિતથી પેટને ભૂખ આ અબોલા પશુની પૂરી કરે છે. આ ગૌશાળા પ્રણેતા વડિયાના તપોધનની શ્રી રતિલાલ મહારાજ સાહેબે શરૂ કરેલી. ગૌશાળામાં જન્મદિવસની અનોખી ઉજવણી કરીને પ્રેરણાદાયક કાર્ય કરેલ હતું. અશોક મળવાળ સાથે NS ગુજરાત ન્યૂઝ અમરેલી. રાશિઓનું જીવનમાં શું છે મહત્વ? ગ્રહોની દશા જીવન પર શું કરે છે અસર? બદલાતા ગ્રહોની અસર પર કરીએ એક નજર. હું છું શાસ્ત્રી તુષારભાઈ જોશી. જોડાયેલા રહો NS ગુજરાત ન્યૂઝ સાથે. આપની રાશિ, આપનું ભવિષ્ય. ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નરોડા પૂર્વ વિસ્તારમાં સૌથી મોટો સુવ્યવસ્થિત આધુનિક પાર્ટી પ્લોટ અને બેન્ક્વેટ હોલ, જેમાં પ્રવેશતા જ કુદરતના પ્રાકૃતિક સૌંદર્યની ઝાંખી થાય છે, જેનો નિર્માણ કુદરતી વાતાવરણને અનુલક્ષીને કરવામાં આવ્યું છે. 500-6000 વ્યક્તિના પ્રોગ્રામને અનુરૂપ લોન એરિયા, કલાત્મક ડેકોરેશન, મેઇન ગેટ, ફાઉન્ટેન, જમણવારને લગતી તમામ વાસણ વ્યવસ્થા, વિશાળ પાર્કિંગ એરિયા અને આટલો જ નહીં, વરકન્યા માટે 4 રૂમ ફર્નિચર સાથે અને બીજી પણ ઘણી બધી સુવિધાઓથી નિર્મિત ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ નિયર જનસેવા કેન્દ્ર, નિકોલ નરોડા રોડ, ન્યુ નરોડા, અમદાવાદ. કોન્ટેક્ટ નંબર 9904294540. મેનેજ બાય અક્ષવ ઇવેન્ટ, કન્વર્ટિંગ ડ્રીમ ઇન્ટુ રિયાલિટી. કેટરિંગ બાય ગ્રીન વેજ કેટરિંગ, બેસ્ટ શેફ એન્ડ ટેસ્ટ ફોર એવર. ડેકોર બાય શ્રી ડેકોર, ડિઝાઇન યોર પરફેક્ટ ડ્રીમ. લાઇટ બાય ટચ એન્ડ ગ્લો લાઇટ. તો આજે જ મુલાકાત લો પાર્ટી પ્લોટની અને બેન્ક્વેટ હોલની અને જલ્દીથી જલ્દી બુકિંગ કરાવો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ત્યારે ગુજરાતના અમદાવાદમાં એક વ્યક્તિ આખા શહેરમાં મંકી મેન તરીકે જાણીતો થયો છે. આ નામ પાછળ કોઈ વિચિત્ર કારણ નહીં, પરંતુ વાંદરાઓ સાથે ખાસ દોસ્તી છે. અમદાવાદના સ્વપ્નિલ સોનીને બંદરો સાથે એટલો લગાવ છે કે તે રોજે તેમને જાતે રોટલી ખવડાવે છે. સ્વપ્નિલ છેલ્લા 10 વર્ષથી આ કાર્ય કરે છે.
ગુજરાતના અમદાવાદમાં એક વ્યક્તિ આખા શહેરમાં મંકી મેન નામે જાણીતો છે. આ નામ પાછળ કોઈ વિચિત્ર કારણ નહીં, પરંતુ વાંદા સાથે તેની ખાસ દોસ્તી છે. અમદાવાદના સર્વપીલ સોનીને 15 સાથે એટલો લગાવ છે કે તે રોજ તેમની જાતે સપ્રિલ છેલ્લા 10 વર્ષથી સતત વાંદાઓની રોટલી ખવડાવી રહ્યો છે. તે દર સોમવાર 1700 રોટલીઓ બનાવડાવે છે અને પછી પોતાના હાથે બધા બંદરો લુંગરોને બંદરો અને લંગુરોને રોટલી ખવડાવે છે. અમદાવાદના સર્વપ્રિલ સોની છેલ્લા 10 વર્ષથી દર સોમવારે બંદર લંગુરોને રોટલી ખવડાવી રહ્યા છે. ભગવાન હનુમાનના પરમ ભક્ત સર્વપ્રિલ દર સોમવારે 1700 રોટલીઓ બનાવે છે અને તેની પાસે 500 બંદરો અને બંદરો વચ્ચે સંબંધ એવો બની ગયો છે કે હવે બંદર પણ તેમની રાહ જુએ છે. સર્વપ્રિલે જણાવ્યું છે કે છેલ્લા 10 વર્ષોથી નિયમિત આમ કરી રહ્યા છે. 6 મહિના પહેલાં તે મોટા આર્થિક સંકટમાં હતા, તેમ છતાં પણ તેમણે બંદરોને રોટલી ખવડાવવાનું બંધ નહોતું કર્યું. તેમણે પૈસા માટે પોતાની દીકરીની પોલિસી પણ તોડાવી દીધી હતી. સર્વપ્રિલનું કહેવું છે કે બંદરો સાથે તેમનો સંબંધ એવો બની ગયો છે કે તેમને પોતાના પરિવારનો જ એક સભ્ય માને છે. તેમનું કહેવું છે કે તેમના પછી તેમનો પુત્ર પણ આમ જ કરશે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ. અમદાવાદના રિંગ રોડ ખાતે આવેલા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ખોટા દસ્તાવેજો ઉભા કરીને 82.63 લાખથી વધુ માર્ગેજ લોન લઈને ઠગાઈ આચનાર 6 વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર રોડ પાલનપુર ખાતે આદર્શ સ્તુતિ આઇકોનમાં રહેતા અને રિંગ રોડ ખાતે આદર્શ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં નોકરી કરતા જે જોગડિયાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓની શાખામાંથી 6 ઠગો જેમાં રાહુલ શંકર, તુલસી શંકર, કૌશલ શંકર, હસમુખ નારોલા, શૈલેષ મોટી સદિયા અને ઈશ્વર ધોળાએ ખોટા દસ્તાવેજો રજૂ કરી બેંકમાંથી 82,63,000ની વધુની માગીજ દીદ બનાવી લોન લઈ તેના રૂપિયા ન આપી ઠગાઈ આચરી હતી. હાલ તો બનાવ અંગે સલાબતપુરા પોલીસ ગુનો નોંધી વધુમાં વધુ તપાસ હાથ ધરી હતી. મિતુલ પરમાર સાથે NS ગુજરાત ન્યૂઝ સુરત. સુરતના ઉધના અને બાટી વિસ્તારમાં પોલીસે બાતમીના આધારે 2000 દરની અને 127 નકલી નોટો સાથે 2 યુવાનને ઝડપી પાડ્યા છે. એ બંને ભાવનગરના વતી છે અને ડુપ્લિકેટ નોટો ભાવનગરથી સુરત વટાવવા માટે આવ્યા હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાઠેના વિસ્તારની દુકાનોમાં ડુપ્લિકેટ નોટ વટાવવાનો 2 યુવાનો પ્રયાસ કરી રહ્યા હતા. બાતમીના આધારે પોલીસને એક ટીમ વોચ ગોઠવી શુક્રવારે સાંજે બંનેને પકડી પાડ્યા હતા. પકડાયેલાઓમાં બંને ભાવનગરના ગુંડી કોડિયા ગામના બિપિન પરમાર અને કિશનન સોલંકીનો સમાવેશ થાય છે. ઉધાના PIAP પરમારે કહ્યું હતું કે ફોરેન્સિક સાયન્સની ટીમને બોલાવી ચલણી નોટોની ચકાસણી કરાવી તો આ નોટે ડુપ્લિકેટ હોવાનું ફલિત થતાં બંને સામે ગુનો નોંધી 2.54 લાખની 127 ડુપ્લિકેટ નોટ કબજે કરી છે. આ બંને ડુપ્લિકેટ નોટ ભાવનગરથી લાવ્યા હોવાનું જણાવી રહ્યું છે. વધુમાં પોલીસે પૂછપરછ હાથ ધરી છે, જેમાં નોટો કઈ જગ્યાએ અને કોણ છાપતું હતું, સુરતમાં અગાઉ ડુપ્લિકેટ નોટ વટાવી ચૂક્યા છે કે કેમ, એ અંગે હાલ તપાસ ચાલી રહી છે. મિતુલ પરમાર સાથે NS ગુજરાત ન્યૂઝ સુરત. જામનગરમાં નંદનિવાક નિકેતન સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા શહેરના DKV સર્કલ પાસે માર્ગ સુરક્ષા સલામતી અંગે જાગૃતતા લાવે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 500 વિદ્યાર્થીઓ દ્વારા શહેરીજનોને માર્ગ સલામતી અંગે સમજ કેળવાય તે હેતુથી માનું સાંકળ રચી શહેરી નાટક ભજવવામાં આવ્યું હતું. ન્યારા એનજી લિમિટેડના નિજા હેતુ કાર્યરત જામનગરની નંદ વિદ્યા નિકેતનના સ્કૂલના વિદ્યાર્થીઓએ માર્ગ સુરક્ષા અંગે લોકો સંવેદનશીલ બને અને જાગૃતિ દાખવે એ માટે 1 મહિના સુધી અભિયાન ચલાવ્યું હતું. ખાસ કરી જામનગરના DKV સર્કલમાં 500 વિદ્યાર્થીઓએ દ્વારા શહેરીજનો માર્ગ સલામતી અંગે સમજ કેળવાય એ હેતુથી માનવ સાંકળ રચી શેરી નાટક ભજવ્યું હતું અને માર્ગ સલામતીનો સંદેશ આપ્યો. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા માર્ગ સલામતી અંગેના સ્લોગન ખાસ કરીને આકર્ષણ કેન્દ્ર બન્યું, તેમજ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ દ્વારા વાહન ચાલકો રોકી હેલ્મેટ ન પહેરેલા લોકોને હેલ્મેટ પહેરાવી, ફોર વ્હીલર્સ વાળા લોકોને સીટ બેલ્ટ બાંધી લોકોને જાગૃત કરી ગુલાબનું ફૂલ આપી સમજણ આપી હતી. વિદ્યાર્થીઓની આ સમજણને જામનગરના મદદનીશ જિલ્લા પોલીસ વડા સંદીપ ચૌધરીએ બિદાવતા જણાવ્યું કે અકસ્માત ન થાય અને માનવ જિંદગી ન ગુમાવી પડે એ માટે માર્ગ સલામતી અંગેની સમજ લોકો કેળવે એ ખૂબ જરૂરી છે. આ કાર્યક્રમમાં ન્યારા એનર્જીલીના હેલ્થ સેફ્ટી, એન્વાયરમેન્ટ અને ફાયર વિભાગના હેડ શ્રી પ્રભંજન દીક્ષિત, જામનગરના મદદનીશ પોલીસ વડા સંદીપ ચૌધરી, જામનગર ટ્રાફિક પોલીસ વિભાગના કાંજીભાઈ પનારા, સ્કૂલના ડિરેક્ટર શ્રીમતી ઉષા CK મની,
તેમની ટ્રાફિક જવાનો મહિલાઓ અને વિદ્યાર્થીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિયમો કા પાલન કરને કે લીએ પ્રોગ્રામ કા આયોજન કિયા ગયા. ઇસમે બચ્ચો ને બહુત અચ્છે તરીકે સે ટ્રાફિક નિયમો કિસ તરીકે સે પાલન હોના ચાહિયે ઉસકા મેસેજ દિયા. પોલીસ ડિપાર્ટમેન્ટ બાકી સભી સરકાર શ્રી કે ડિપાર્ટમેન્ટ્સ કે મિલ કે હમ સમાજ કે વિભિન્ન વર્ગો કો જોડ રહે હૈ, બચ્ચો કો જોડ રહે હૈ, તાકિ ટ્રાફિક કે નિયમો કો અનુપાલન હો ઓર જો અકસ્માત કી ઘટનાએ બઢ રહી હૈ જિસકી વજહ સે કિંમતી જિંદગીયા જા રહી હૈ ઉસકો હમ રોક સકે ઓર ઇસ તરીકે કે પ્રોગ્રામ્સ હમ જામનગર કે વિભિન્ન વર્ગો કે સાથ સ્કૂલ કે બચ્ચો કે સાથ આગે ભી આયોજિત કરતે રહેંગે ઓર હમારા પૂરા પૂરા પ્રયાસ રહેગા કે જામનગર કી જનતા ટ્રાફિક નિયમો કા અચ્છે સે પાલન કરે ઓર ઇસ તરીકે કી જો ઘટનાએ હો રહી હૈ ઉનકો રોક સકે. થેન્ક યુ. और मैं नंद विद्यानिकेतन से हूँ और मैं आपकी कक्षा में चाहता हूँ और हमने ये पूरा कार्य रोड सेफ्टी की अवेयरनेस उसको प्रेरित करने के लिए किया है और हमको इसमें हमको बहुत मेहनत लगी है और हमको ये सबको बताना है कि सबको हेलमेट पहनना चाहिए, सबको सेफ्टी रूल्स फॉलो करनी चाहिए और सबको सीट बेल्ट पहनना चाहिए हर वक्त जब गाड़ी चलाने में हम बाइक चलाने में. नमस्ते. हर एक पब्लिक के लिए एक मैसेज है कि अपना जीवन जो है वो सुरक्षित रखना है. एंड ये जो प्रोग्राम हमने किया है सबको हेलमेट पहन के जाना है, ये तो कानूनी है पर हम इसको क्यों नकारते हैं. एंड ये मैसेज को हम पब्लिक के साथ शेयर करना चाहते थे इसलिए ये पूरा ह्यूमन चेन बना के जिसमें 500 बच्चे साथ में हैं और टीचर्स भी साथ में हैं सब के सहयोग के साथ हम ये पूरा प्रोग्राम हमने आयोजित किया है. ये DKV सर्कल के सामने हम पूरे आयोजन करके ये काम हमने समर्पण किया है. ये ભારત કે લિયે એક એક આગે બઢને કા એક સુલાજ હૈ. થેન્ક યુ. ધેટ્સ ઇટ. રાંસી ગઢવી સાથે NS ગુજરાત ન્યૂઝ જામ. તો હાલા બુલેટિન માં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો NS ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.